CBSE Gujarat Board, Standard 12, Chemistry, Chapter number 11, Alcohol, Phenol and Ether. This is the part number 7. Last time we complete the example number 11.5. Now in this episode we are going to complete the ether and some commercial use of alcohols, and in text question number 11.6. Now we start from in text. In text question number 11.6. Give the structure of the product you would expect when each of the following alcohol react with. ચાલો આપણે આલ્કોહોલ જે છે એનું જે રિએક્શન છે શું પ્રોડક્ટ મળશે એ તમારે પ્રિડિક્ટ કરવાનું છે. પ્રોડક્ટ એમાં ફર્સ્ટ છે when following alcohol react with. ચાલો ફર્સ્ટ છે butane 1-ol. butane 1-ol, it is react. Butane 1-ol means CH3 CH2 CH2 OH. Now first reaction is with ZnCl2 HCl oblique ZnCl2. This is the one type of halogenation. RX, ROH converted to RX means CH3 CH2 CH2 CH2Cl is the product. 1-chlorobutane. This is the Lucas test. Lucas test. એના આન્સર જે છે પાછળ તમને આપેલા છે 11.6ના જો પેજ નંબર 355 પર બધા આન્સર અમુક આપ્યા છે, અમુક નથી આપ્યા. 11.6ના નથી આપ્યા એક પણ આન્સર, બરાબર. તો આપણે આ રીતે ટેસ્ટ અલગ અલગ કરવાના છે. ચલો પછી બી છે HBr. HBr સાથે શું રિએક્શન આપશે તો એમાં પણ સબસ્ટિટ્યુશન થશે. CH3 CH2 CH2 CH2Br મળશે. 1-bromobutane. and third is SOCl2. चलो any SOCl2 means thionyl chloride. This is one type of chlorination. So OH group is substituted with chlorine group. So CH3 CH2 CH2 CH2Cl 1-chlorobutane is the product. So 3 reaction of butane 1-ol. Chalo. Now the next is 2-methylbutane 2-ol. Second is methyl butane 2-ol. એટલે આ રીતે જુઓ 2 ઉપર મિથાઇલ અને 2 ઉપર OH અને આનું રિએક્શન તમારે કરવાનું છે. This is the reaction 2-methylbutane 2-ol. એના ફરી પાછા આ 3 રિએક્શન તમારે કરવાના છે. સેમ ટુ સેમ. ફર્સ્ટ HCl ZnCl2 Lucas test. So it is converted to CH3CCl CH3 CH2 CH3 2-chloro 2-methylbutane 2-chloro
2-methyl butane. Second is HBr substitution reaction, CH3 CCH3 Br CH2 CH3, and last SOCl2. This is the chlorination, the same product. CH3 છે. So this is the intext question number 11.6. Clear? ચાલો ઓકે. આમાં બીજી સાઇડ પ્રોડક્ટ શું મળતી હશે? SO2 ગેસ એન્ડ HCl ગેસ. આ બેની અંદર કદાચ કોઈ માંગ્યા તો જરૂર નહીં, પણ આમાં બાય પ્રોડક્ટ શું હોય? SO2 ગેસ પ્લસ HCl ગેસ. આમાં H2O બાય પ્રોડક્ટ, આમાં પણ SO2 અને HCl, આમાં H2O. This is the byproducts. ઓનલાઈન હોય પોતાનું નામ લખે, બહુ લેસન હોય પોતાનું નામ લખશો જરૂરથી કે કોણ જોઈ રહ્યા છે લાઈવ. ચાલો ક્લિયર? આમાં ખ્યાલ આવી ગયો? આ એક શું છે? લ્યુકાસ ટેસ્ટ. ધીસ ઇઝ સબસ્ટિટ્યુશન ઓફ OH ગ્રુપ વિથ Br, and this is the chlorination, thionyl chloride, halogenation, one type of. Now the next question. જોવાનું ખરું પણ લાઈક નહીં કરવાનું. લાઈક તો દબાવો. 11.7. પ્રિડિક્ટ ધ મેજર પ્રોડક્ટ ઓફ એસિડ કેટાલાઇઝ ડિહાઇડ્રેશન. ચાલો આપણે શું કરવાનું છે? એસિડ કેટાલાઇઝ્ડ dehydration. Acid catalyzed dehydration of first 1-methyl cyclohexanol. देखिए this is 1-methyl cyclohexanol. और डिहाइड्रेशનમાં અહીંયા કેટલી બધી પોસિબિલિટીઝ છે. આ 2-મિથાઇલ થયું કહેવાય, આ 2-મિથાઇલ કહેવાય. 1-મિથાઇલ કોને કહેવાય? આ 1-મિથાઇલ કહેવાય. હવે આમાં 3 પોસિબિલિટી. જો એક શબ્દ જો કે અહીંથી ધારો કે there is which possibility is more probable. આ OH તો કાઢવાનો જ છે. હવે આ આલ્ફા હાઇડ્રોજન છે, આ આલ્ફા હાઇડ્રોજન છે અને આ આલ્ફા હાઇડ્રોજન છે. 3 પોસિબિલિટીઝ છે. તો કયો આલ્ફા હાઇડ્રોજન આપણે રિમૂવ કરીએ? જો ઝેડસેફ રૂલ શું કહે છે કે મોર ધ આલ્કાઇલ ગ્રુપ વિથ ડબલ બોન્ડ. એટલે અહીંયા જે પ્રોડક્ટ છે તમારી આ 11.7 ઇન્ટેક્સની 1-મિથાઇલ સાયક્લોહેક્ઝેન, એટલે એનો મતલબ કે અહીંયાથી આલ્ફા નહીં જાય. હવે આ બેમાંથી ગમે તે કાઢશો હરખી જ પ્રોડક્ટ મળવાની છે. એટલે આપણી જે પ્રોડક્ટ છે
એસિડ કેટેલાઇઝ H પ્લસ ડિહાઇડ્રેશન H2O રિમૂવ કરવાનું છે આપણે, એટલે કોપર પાવડર એડ કરીએ અને 573 કેલ્વિન ટેમ્પરેચરે ગરમ કરીએ તો શું થાય? તો આમાં આ રીતની પ્રોડક્ટ મળશે. મિથાઇલ એમનો એમ રહેશે પણ અહીંયા ડબલ બોન્ડ થઈ જશે આ રીતે. અને એ જે પ્રોડક્ટ બની એનું નામ જે આપી છે 1 મિથાઇલ સાયક્લોહેક્ઝીન. 1 મિથાઇલ સાયક્લોહેક્ઝીન. આ વસ્તુ H2SO4 ની હાજરીમાં બી થઈ શકે છે. કોન્સન્ટ્રેટેડ H2SO4 લો તો પણ ડિહાઇડ્રેશન થાય. ડિહાઇડ્રેશન કોણ કરી શકે? ફોસ્ફોરિક એસિડ પર કરી શકે છે, H3PO4 બી કરી શકે છે. એટલે આની જગ્યાએ તમે કોન્સન્ટ્રેટેડ H3PO4 બી યુઝ કરી શકો છો, ફોસ્ફોરિક એસિડ બી યુઝ કરી શકો. ધીસ ઓલ આર ધ dehydrating agents. Now second is the dehydration of butane-1-ol. હવે આમાં એક વસ્તુ સમજવા જેવી છે. બ્યુટેન-1-ol એટલે શું? ધીસ ઇઝ બ્યુટેન-1-ol. હવે આનું ડિહાઇડ્રેશન કરશું, બરાબર. અ મિક્સચર ઓફ but1in and but2in. but2in ઇઝ ધ મેજર પ્રોડક્ટ. આમાં શું થશે? આમાં અંદર કેટાયન પહેલાં સ્ટેપમાં બને અને કેટાયનની અંદર સ્ટેબિલાઇઝેશન થાય. 2 ટાઈપ્સ ઓફ કેટાયન. જો અહીંથી OH ગયો ધારો કે, એટલે પોઝિટિવ ચાર્જ અહીં આવશે, અહીંથી H જશે, એટલે but1in તો મળશે જ. પણ સાથે સાથે એવું કહે છે કે આ ફર્સ્ટ સ્ટેપમાં OH રિમૂવ થયો પછી પ્લસ ચાર્જ આ બાજુ બી આવી શકે છે, એટલે but2in બી બની શકે છે. એટલે 2 પોસિબિલિટી છે અહીંયા. ફર્સ્ટ છે CH3 CH2 CH ડબલ બોન્ડ CH2. ધીસ ઇઝ ધ ફર્સ્ટ choice, and second is CH3 CH double bond CH CH3. This is the second choice, and this is the major product because Zaitsev rule is obeyed. So but2in is the main product and but1in is a minor product. Why? The more stable cation and Zaitsev rule is followed. So but2in is the major product formed due to the rearrangement to give the secondary carbocation. એટલે આમાં જ્યારે કાર્બોકેટાયન બનશે ને ત્યારે રીઅરેન્જમેન્ટ થશે, અને ડ્યુ ટુ ધ રીઅરેન્જમેન્ટ ધ સેકન્ડરી કાર્બોકેટાયન ઇઝ અ મોર સ્ટેબલ દેન અ પ્રાઇમરી કેટાયન. ઓકે, લાઈવ ચેટ ઓન છે, કંઈ બી પ્રશ્ન હોય પૂછી શકાય છે. લાઇક બટન બી ફ્રીમાં દબાઈ શકાય છે, એનો કોઈ ચાર્જ નથી, બરાબર છે. ચાલો નેક્સ્ટ. આમાં ખ્યાલ આવી ગયો? ધીસ ઇઝ ધ ઇન્ટેક્સ ક્વેશ્ચન નંબર 11.7. જો આમાં કોઈ બી ક્વેશ્ચન યુનિટ ટેસ્ટમાં બી આવી શકે છે. કમ્પ્લીટ ધ ફોલોઈંગ રિએક્શન અથવા ડિહાઇડ્રેશન ઓફ ધીસ, બસ બેઠો પૂછી શકાય છે. પણ જેને પ્રેક્ટિસ કરી હશે એ જ જવાબ આપી શકશે, પછી અધૂરું થશે. એટલે મહેનત તો કરવી જ પડશે. સાયન્સમાં છીએ, બરાબર, આર્ટ્સ કોમર્સ કે બીજું કંઈ હોત તો ઠીક છે, પણ સાયન્સમાં તો મજૂરી કરવી જ પડે. વિધાઉટ મેમરી ઓર વિધાઉટ હાર્ડ વર્કિંગ એમાં ટકા ના આવી શકે. ચલો નેક્સ્ટ 11.8. What is the question? Ortho and para nitrophenols are more acidic than phenol. Draw the resonance structure of corresponding phenoxide ions. એટલે જો ખતરનાક કામકાજ છે કે તમારે આની અંદર શું ડ્રો કરવાનું છે. બહુ જ મોટો પ્રશ્ન છે આ. એના જે ફિનોક્સાઇડ આયન છે એના સ્ટ્રક્ચરો ડ્રો કરવાના છે. એવા સ્ટ્રક્ચર આપણે ક્યાં ડ્રો કર્યા હતા જો હું તમને બતાવું. 10 નંબરના ચેપ્ટરમાં એવા સેમ સ્ટ્રક્ચર આપણે ડ્રો કર્યા હતા.
પેજ નંબર 313 ઉપર 313 ઉપર સેમ ટુ સેમ ક્વેશ્ચન, પેજ નંબર 313. હવે જો આ ઓર્થોનાઇટ્રોફિનોલ છે, અહીં ધ્યાન આપજો. This is the orthonitrophenol and second is paranitrophenol. હા તો સારું છે, આવો કોઈ પ્રશ્ન કોઈ પૂછતા નથી, અગર તો દસતા બેસી જાય. હવે આ બંને ઓર્થો એન્ડ પેરાનાઇટ્રોફિનોલ આર મોર એસિડિક દેન ફિનોલ. ડ્રો ધ રેઝોનન્સ સ્ટ્રક્ચર ઓફ ધ કોરસ્પોન્ડિંગ ફિનોક્સાઇડ આયન્સ. 3 તમારે સ્ટ્રક્ચર ડ્રો કરવા પડે. કોરસ્પોન્ડિંગ ફિનોક્સાઇડ આયન બી ડ્રો કરવો પડે તમારે, કે આ વધારે એસિડિક છે. કેમ? ડ્યુ ટુ ધ રેઝોનન્સ, મોર રેઝોનેટિંગ સ્ટ્રક્ચર દેન ફિનોક્સાઇડ આયન. હવે જો ફિનોક્સાઇડ આયન એટલે શું? ફિનોલમાંથી બને આ રીતે. ધીસ ઇઝ ધ ફિનોક્સાઇડ આયન, ફિનોલ, ફ્રોમ ફિનોલ. હવે જો આમાંથી શું થશે, જો અહીં ધ્યાન આપજો. આ પહેલાં હું એનું કોઈ ઓલું નથી દોરતો, ખાલી તમને અહીંયા કઈ રીતે ઓરિજિનલ વસ્તુ છે એ જોવાની છે. આ રીતે છે. ચાલો હવે આમાં શું થશે, જો અહીંથી સ્ટાર્ટ થશે આ ફર્સ્ટ. હવે આનું ફિનોક્સાઇડ આયન એટલે શું? અહીંથી એચ કાઢી નાખો, આ ફિનોક્સાઇડ આયન થઈ ગયો. ચલો આનો ફિનોક્સાઇડ આયન ડ્રો કરો તો કેવો ડ્રો થશે? હા, ડ્રો કરવાના. અમને કીધું છે કરવા જ પડશે ને, ખાલી જાણ માટે તો છે નહીં, કીધું છે તો કરવા જ પડશે ને. આ રીતે જુઓ, ધીસ ઇઝ ધ પેરાનાઇટ્રોફિનોક્સાઇડ આયન. હવે એમાં રેઝોનેટિંગ સ્ટ્રક્ચર બી હું તમને ડ્રો કરીને બતાવું એટલે વધારે ખ્યાલ આવશે. આ દોરવાના છે અને પછી પ્રૂફ કરવાનું છે કે ધીસ ટુ આર મોર એસિડિક. કેમ? કે ધીસ have a more resonating structure than phenoxide ion and more the stability, more acidic nature. ચાલો ફર્સ્ટ આ રીતે થશે, જો અહીં ધ્યાન આપજો. અહીંથી અહીં જશે, આ ઇલેક્ટ્રોન અહીં જશે અને આ ઇલેક્ટ્રોન અહીંયા જશે. એટલે જુઓ ફર્સ્ટ સ્ટેપની અંદર કેવું રેઝોનન્સ થશે, અહીં ધ્યાન આપજો. ના ખ્યાલ આવે તો નકાર પછી ખ્યાલ જ નહીં આવે કે આ શું થયું સાહેબ, ક્યાંથી ક્યાં જતું રહ્યું. આ રીતે આ બધું એમનું એમ. હવે જ્યારે ઓલો ઇલેક્ટ્રોન પાછો આવશે, અંદર ગયો નાઇટ્રોમાં, આમાં શું થયું? એક રેઝોનન્સ સ્ટ્રક્ચર આના કરતાં વધી ગયું નાઇટ્રોન લીધે. નાઇટ્રો પોતે રેઝોનન્સમાં ભાગ લેશે એટલે એક રેઝોનેટિંગ સ્ટ્રક્ચર એક્સ્ટ્રા બની ગયું. એટલે જેટલા સ્ટ્રક્ચર એક્સ્ટ્રા બને, હા, તમે બસ હોય 4 સ્ટેશન ઊભી રહેતી હોય, એની જગ્યાએ 6 સ્ટેશન ઊભી રહેતો વાર લાગે કે ના લાગે? કે ભાઈ તો હારી લોકલ બસ છે. એક્સપ્રેસ હોય તો કેટલા 2 સ્ટેશન હોય કે ભાઈ અહીંથી અહીંયા અહીંથી અહીંયા જલ્દી પહોંચી જવાય. પણ જેટલા સ્ટોપ વધે, જેટલા રેઝોનેટિંગ સ્ટ્રક્ચર વધે, મોર ધ રેઝોનેટિંગ સ્ટ્રક્ચર મોર સ્ટેબિલિટી. સ્ટેબિલિટી વધશે. શું વધશે? અને મોર એસિડિક નેચર ઇઝ પ્રોડ્યુસ. વધારે એસિડિક બનશે. શું બનશે? હા. હવે જો આપણે અહીંથી આમ લઈ ગયા, પણ પાછો અહીંથી લાવવાનો આમ, એટલે આ જે છે ને એ પાછા અહીં આવશે ને આ અહીંયા જશે. એટલે એનું નેક્સ્ટ જે રેઝોનેટિંગ સ્ટ્રક્ચર છે જુઓ કેવું આવશે, અહીં ધ્યાન આપજો. આ ડબલ બોન્ડ હોય એમને એમ, અહીંયા નાઇટ્રો સિંગલ બોન્ડ થઈ જાય, ડબલ બોન્ડ અહીંયા થઈ જશે. જ્યાંથી સિંગલ બોન્ડ હતો ત્યાં ડબલ બોન્ડ થઈ જશે અને ડબલ હતો ત્યાં સિંગલ થઈ જશે. આ રીતે. અને અહીંયા ચાર્જ આવી જશે નેગેટિવ. અહીંયા ડબલ બોન્ડ, અહીંયા ડબલ બોન્ડ, અહીંયા નેગેટિવ ચાર્જ આવી જશે. નાઉ ધ નેક્સ્ટ રેઝોનન્સ. નેક્સ્ટમાં શું થશે? જો અહીંયા ઇલેક્ટ્રોન જશે અને આ ઇલેક્ટ્રોન અહીંયા જશે.
એટલે આપણને આવું રેઝોનન્સ મળશે. જુઓ, ધીસ ડબલ બોન્ડ O એન્ડ નાઇટ્રો ઇઝ ધ સેમ. નાઇટ્રોમાં કોઈ ચેન્જ નથી કરવાનો. આ રીતે નેગેટિવ. અને લાસ્ટ જે છે રેઝોનેટિંગ સ્ટ્રક્ચર, લાસ્ટ એમાં આ ઇલેક્ટ્રોન અહીંયા જતા રહેશે, પાછા હતા એમને એમ, પણ આખી રિંગ બદલાઈ જશે. જુઓ તમે, આખી રિંગ છે ને ગોળ ફરી જશે. તમે જુઓ તમે કે શું બદલાવ થયો આમાં. પહેલાં ને છેલ્લા સ્ટ્રક્ચરમાં શું ફરક છે જોઈ લો. પહેલાં ને છેલ્લા સ્ટ્રક્ચરમાં શું ફરક પડ્યો જોઈ લો. આ સ્ટ્રક્ચર પહેલું છે 1 નંબર, આ 2 નંબર, આ 3 નંબર, આ 4 નંબર અને આ 5 નંબર. 5 અને 1માં શું ફરક છે જોઈ લો. સેમ છે, ખાલી રિંગ બદલાઈ ગઈ. જુઓ, આની રિંગ જુઓ ને આની રિંગ જુઓ, બસ. એટલે ઓલા આમાં 4 રેઝોનન્સ થાય, જ્યારે આમાં 5 થશે. એક સ્ટ્રક્ચર એક્સ્ટ્રા આવી ગયું. એન્ડ ડ્યુ ટુ રેઝોનન્સ એસિડિક નેચર ઇઝ મોર. થોડો અઘરો ક્વેશ્ચન છે આવો, ખરેખર તો ના પૂછવો જોઈએ, પણ હવે આપ્યો છે તો આપણે તો સોલ્વ કરાય જ છૂટકો. કે એમ કહી દઈએ કે ચલો વિદ્યાર્થી મિત્રો ચાલશે, તમે જાતે કરી લેજો. અને તમે તો એવું જ બોલવાના, હા સાહેબ કરી લઈશું, કેમ કે આળસ તો આપણે બધે જોઈએ જ છીએ. એ સાહેબ કહે કે ઓકે બેટા કરી લેજો, તો કે હા સાહેબ કરી લઈશું. પછી રામ રામ ભજો કરે તો બીજા કોઈ. આ હોમવર્ક આલ્યું હોય તો આ પેરાનું જાતે દોરો, બરાબર. તો આમાં શું એ સેમ વસ્તુ આમાં એ જ કરવાની. જુઓ શું કરવાનું, અહીંથી ઇલેક્ટ્રોન અહીં ડોનેટ કરવાનું, અહીંથી અહીં જશે. ફર્સ્ટ સ્ટેપમાં આવું થશે. જુઓ, ચાલો ડ્રો કરવા જ માંડો ફટાફટ. પાછા પૂછશો કે સાહેબ દોરવા પડે? હા દોરવા પડે, કારણ કે આપ્યું છે. જો ના આપ્યું હોત તો ના દોરત. બરાબર છે. આ પહેલું રેઝોનન્સ. પછી સેકન્ડ અહીંયા જશે, હા અહીંયા જશે. અને આ જેવું અહીં આવશે એટલે આ ઇલેક્ટ્રોનને અહીંયા જતું રહેવું પડશે. છ ઇલેક્ટ્રોન, જે સિંગલ બોન્ડ હોય ને તો 6 ઇલેક્ટ્રોન, 6 ઇલેક્ટ્રોન. થોડું ડેન્જર વસ્તુ છે, ખતરનાક કામકાજ છે. આ તો જોયું કોને આવડે દોરતા, જેને ખરેખર 90ની આસપાસ લાવવા છે અને પછી પાસ ખાવી છે એ જ દોરી શકે છે. 90 આસપાસ ખાવ પાસ. 90+ માર્ક લાવવા હોય તો આ બધું કરવું પડે. બસ ખાલી તમારે 40-50 માર્કની જ આશા હોય કે ના સાહેબ મારે તો ખાલી બસ ઈચ્છા એવી છે કે ખાલી પાસ થવું છે, બાકી કોઈ એવી ઈચ્છા નહીં કે 90 માર્ક લાવી દઉં. એના માટે કોઈ જરૂર નહીં. કોકને એમ હોય, કોક તો હોય ને એવું કે મારા સારું લાવવા જ છે 90 માર્ક્સ, કેમેસ્ટ્રીમાં 100માંથી 100 લાવવા છે, ભૂક્કા કાઢી નાખવા છે, તો એને આ બધું કરવું જરૂરી છે. તો બી કરવું પડે. આ 18+ લેવલનો જ ક્વેશ્ચન છે. આ જે ક્વેશ્ચન છે ને એ ચિલ્લર ક્વેશ્ચન નહીં, થોડો હાઈ લેવલનો ક્વેશ્ચન છે. અમુક ગાડી હોય ને એની જાહેરાત ટીવીમાં ના આવે, એ હાઈ લેવલની ગાડી હોય. કે ભાઈ રોલ્સ રોયની ગાડીની જાહેરાત ટીવીમાં ના હોય, કેમ ટીવી જોનારો એ લાવી જ ના શકે. એ નવરો માણસ ટીવી જોતો હોય, બરાબર, એમ કે રોલ્સ રોય ના લાવે એ, બરાબર છે. રોલ્સ રોય લાવવા માટે ટીવી નહીં જોવાનું.
એને જો ટાઈમ જ ના હોય એટલો બિઝનેસ કરતો હોય માણસ. હાઈલી કેવો માણસ હોય જેની પાસે 1 મિનિટ બી ના હોય ટાઈમ, જસ્ટ મહેનત જ કરતો હોય. તો પહેલી પરીક્ષા માર્ક આવશે એટલે ખ્યાલ આવશે ને કે કેવા માર્ક આવે છે. એ વસ્તુ ખોટી કહેવાય. આમાં શું છે, ટેસ્ટ અમે ટ્રેનિંગમાં ગયા ને તમને એ જ કીધું કે તમે ટેસ્ટ, અમુક સ્કૂલો તો માર્કે નહીં હાલતી. એનો મતલબ શું છે? એવું ના ચાલે. ચલો લખાઈ ગયો, થોડોક ખ્યાલ આવ્યો. એમાં એક સેન્ટેન્સ લખી નાખજો. ઓર્થોનાઇટ્રોફિનોલ એન્ડ પેરાનાઇટ્રોફિનોલ have more stable phenoxidine. Yes, they have more stable phenoxidine than phenol. Ion than phenol. So they are more acidic than phenol. એટલે એ ફિનોલ કરતાં વધારે એસિડિક છે, કારણ કે એક રેઝોનન્સ વધી ગયું ને. હા, એ તો આ તો કયા લેવલનો મેં કીધું 80+ ક્વેશ્ચન. એટલે જેને આમાં શું છે 50, 40, 60 માર્કવાળો વિદ્યાર્થી તો આ છોડી જ દેવાનો છે. એ તો કે ભાઈ ના ભાઈ આવું બધું મને સ્ટ્રક્ચર દોરતા આવડે નહીં, એટલે એ તો લેફ્ટ જ કરી દેવાનો છે કે ભાઈ એને તો લેવા દેવા જ નહીં આ ક્વેશ્ચન સાથે. આ ક્વેશ્ચન કોને કે ભાઈ જેને ભાઈ મારે તો ના માર્ક તો જોઈશે જ, મહેનત તો કરવી જ પડશે. અમારે મારી સ્કૂલમાં 88 માર્ક હોય છોકરાઓ, અમુકનો બાયોલોજી વધારે ગમતું હોય. દરેકનો ઇન્ટરેસ્ટ કેવો હોય, અલગ અલગ હોય. કોકને ફિઝિક્સ બહુ ગમતું હોય, ફિઝિક્સમાં ઇન્ટરેસ્ટ હોય. હા, કોઈને ત્રણેય કરતાં સંસ્કૃત વધારે ગમતું હોય એવું બી બને. એમાંય 90+ લાવતું. કોમ્પ્યુટર છે, સંસ્કૃત છે, ઇંગ્લિશ છે. એમાં શું છે, કોમ્પ્યુટર છેલ્લે દાડે કરવાવાળા બધા, છેલ્લે C++. હા હા હા, કોઈ માર્ક કોણ આવશે? માર્ક કોણ આવશે? હા, માર્ક કોણ આવશે? ચલો, રાઇટ ધ ઇક્વેશન ઇન્વોલ્વ ઇન ધ ફોલોઈંગ રિએક્શન. બસ આ તો ખાલી રિએક્શન ઉપર આપે છે, ડ્રો કરવાના છે, એટલે હું નહીં કરાવતો. રિમર્ટીમાં જો ઉપર છે ડ્રો કરી લો, લખી લો તમે. જો અહીંયા આપેલું જ છે રિમર્ટીમાં, પેજ નંબર 343 ઉપર આપેલું છે. This is the Rimer-Tiemann reaction, and second is Kolbe. એની ઉપર સૌથી ઉપર આલી છે કોલ્બે. ફિનોલ, NaOH, સોડિયમ ફિનોક્સાઇડ, કાર્બન ડાયોક્સાઇડ, H+, 2 હાઇડ્રોક્સી બેન્ઝોઇક એસિડ, સેલિસિલિક એસિડ. This is the intext 11.9. Okay. Now our new question is 11.5. Some commercially important alcohols. એમાં ફર્સ્ટ છે મિથેનોલ. હવે મિથેનોલ એટલે ઝેરી દારૂ કહેવાય. આજે વચ્ચે થયું હતું ને બોટાદમાં કે એમાં, ધેટ ઇઝ લઠ્ઠાકાંડ કહેવાય. CH3 હોય. ધીસ ઇઝ ધ પોઈઝનસ આલ્કોહોલ, મિથેનોલ. માણસ મરી જાય અને લકવા થઈ જાય, ખેંચ આવે, આંચકી આવે, આખું શરીર બ્લુ કલરનું થઈ જાય. એટલે એ ભાઈએ શું કરેલું ખબર છે,
ભૂલમાં ફેક્ટરીનો સ્પિરિટ લઈ દીધો, આ સ્પિરિટ કહેવાય. હવે ઓલા મિક્સ થઈ જાય, પીવાનું શું હોય? ઇથેનોલ, CH3CH2H, ધેટ ઇઝ ઇથેનોલ. અને આ મિથેનોલ ઝેરી દારૂ છે, પોઈઝનસ. યસ. તો જો અંદર મિથેનોલ ઓલ્સો નોન એઝ અ વુડ સ્પિરિટ. ચલો આનું બીજું નામ શું છે? વુડ સ્પિરિટ. તો ઘણી વખત આવા MCQ બી પૂછાય. વિચ આલ્કોહોલ ઇઝ નોન એઝ અ વુડ સ્પિરિટ? ધેટ ઇઝ મિથેનોલ. Was produced by the destructive distillation of wood. Today, most of the methanol is produced by the catalytic hydrogenation of carbon monoxide at a high pressure and temperature in the presence of zinc oxide, Cr2O3 catalyst. એટલે એનું ઇક્વેશન લખી નાખીએ. કાર્બન મોનોક્સાઇડ પ્લસ ટ્વાઇસ H2 gives zinc oxide, Cr2O3, 200 to 300 atm atmospheric pressure and 573 Kelvin to 673 Kelvin temperature. It is converted to CH3OH. Methanol is a colorless liquid and the boiling point of the methanol is 337 Kelvin. It is highly poisonous. ચલો આ કેવો છે? પોઈઝનસ. highly poisonous in nature. Ingestion of even small quantity of methanol can cause the blindness. In large quantity cause even death. And methanol is used as a solvent in a paint, varnish. ચલો આના બીજા યુઝ છે. શેના યુઝ છે? પોઈઝનસ તો છે જ, પણ પેઇન્ટ બનાવવા માટે, વાર્નિશ બનાવવા માટે. વાર્નિશ એટલે લાકડાનો કલર. એન્ડ ચીફલી for making formaldehydes. This is the methanol. Now the second product is ethanol. ઇથેનોલનો તો બધાએ લોકડાઉનમાં બહુ ઉપયોગ કર્યો. હા, સેનિટાઈઝર બનાવવા 90% ઇથેનોલ યુઝ થતો તેમાં. સારી ક્વોલિટીનું લાવો ને, બાકી 70% હતું મિનિમમ. તમે કોઈ બી સેનિટાઈઝર લેવા જતા હતા, ઉપર 65% છેલ્લામાં છેલ્લું ઇથેનોલ, 70. જેટલું વધારે સારું એમ વધારે ઇથેનોલ. બહુ મોંઘું હોય 90% ઇથેનોલ. તો એનો એકદમ ઇઝી ફોર્મ્યુલા છે. આપણે શુગર લેવાની છે. શુગર એટલે કેવું ખબર છે? રબડી ગોળ આવે ભેંસને ગાયને ખવડાવવાનો, જેને આપણે સુક્રેલોઝ કહીએ છીએ. શું કહીએ છીએ? સુક્રેલોઝ, સુક્રોઝ કહીએ. એનું ઇન્વર્ટ ઇઝ કેટાલિસમાં C6H12O6 પ્લસ C6H12O6માં રૂપાંતર થશે. એટલે એને ગ્લુકોઝ પ્લસ ફ્રુક્ટોઝ કહીશું. હવે સેકન્ડ સ્ટેપ નંબર 1. ધીસ ઇઝ ધ સ્ટેપ નંબર 1. ઇન ધ સ્ટેપ નંબર 2 ધ ગ્લુકોઝ, યસ, ફરજિયાત છે. એટલે તો હું લખું છું, નકર ના લખાય. એક્ઝામમાં તો લખવું જ પડે ને, કારણ કે બધા યુઝ કરતાં કોમર્શિયલ યુઝ બહુ મહત્ત્વની વસ્તુ છે. કે ભવિષ્ય આનું છે. અત્યારે તો આ આલ્કોહોલનો પેટ્રોલમાં બી 20% મિક્સ કરે છે. એને સોલ્વેન્ટ કહેવાય. અત્યારે જે આપણે પેટ્રોલ સસ્તું કેમ છે? બાકી દુનિયાના દેશોમાં 150, 200, 250 રૂપિયા લીટર પેટ્રોલ મળે છે. પાકિસ્તાન હોય, શ્રીલંકા હોય. કેમ કે એ લોકો ઇથેનોલ નથી એમની પાસે. જે આપણે બધા પિયક્કડ જ છે. હવે આને 20% નાખે છે અત્યારે, એટલે પેટ્રોલ 20% સસ્તું થઈ જાય કે નહીં? આ તો શેરડીમાંથી બને, અને આપણા ઉત્તર પ્રદેશને તો શેરડી બહુ થાય છે. સો ઇથેનોલ is obtained by the commercially by the fermentation. આને આથવણ ક્રિયા કહેવાય. શું કહેવાય?
આ બે ફર્મેન્ટેશન ક્રિયાઓ છે. આથો આવવા દે એની અંદર. ફર્મેન્ટેશન. ફર્મેન્ટેશન તો જો અંદર ધ્યાન આપો, પેજ નંબર 344. ઇથેનોલ ઇઝ ઓબ્ટેન્ડ કોમર્શિયલી બાય ધ ફર્મેન્ટેશન. ધ ઓલ્ડેસ્ટ મેથડ ફ્રોમ સુગર. આ બહુ જૂની મેથડ છે, અત્યારની નથી, લાખો વર્ષો પહેલાં કે ભાઈ આપણા ભારત દેશમાં હજારો વર્ષો પહેલાં બી આ રીતે દારૂ બનાવતા થયું. બહુ ઓલ્ડેસ્ટ મેથડ છે. એન્ડ ધ સુગર ઇઝ મોલેસિસ. ચલો આને આ જે છે ને C12H22O11 એને મોલેસિસ કહેવાય. શું કહેવાય? મોલેસિસ. દેટ ઇઝ સુગર. શુગર કેન બી કહેવાય એને. શું કહેવાય? હા, sugar cane or fruits such as grapes is converted to glucose and fructose, both of which have the formula C6H12O6. In the presence of enzyme invertase, glucose and fructose undergo the fermentation in the presence of another enzyme zymase, which is found in yeast. ચાલો, yeast નામની ફૂગ છે, એમાં ઝાયમેઝ, એટલે આપણે સૂત્ર બનાવ્યું છે ઇઝી ઇન્વર્ટેજ ઝાયમેઝ, ઇઝી IZ. In wine making, wine grapes are the source of sugars. એટલે દ્રાક્ષ હોય ને, સડી જાય એટલે એની પર સફેદ કલરની ફૂગ થાય, એને ઈસ્ટ કહેવાય. એ જે ગ્રેપ્સ હોય ને, સડેલી ગ્રેપ્સ, એની પર સફેદ ફૂગ આવશે અને એ ફોગાય પછી એને ચેપી નાખે. એટલે એને પાણીપુરીવાળા જેમ અંદર પગથી આપણે અમુક મૂવીમાં બી બતાવે છે કે વાઇન બનાવવા માટે શું કરે, એને એની અંદર ચેપી નાખે, એને દબાઈ દે, ઓલું ફૂગ બૂગ બધું ભેગું જ, એ પછી વાઇન બને. જેમ જેમ વાઇન બનતી જાય ને, જેમ જૂની વાઇન ને એમ વધારે ચડે નસો એમ. તો અહીંયા જો વાઇન ઇઝ મેકિંગ ગ્રેપ્સ ધ સોર્સ ઓફ ધ સુગર એન્ડ ધ યીસ્ટ. એટલે ગ્રેપ્સમાં જ સુગર બી છે અને ઈસ્ટ બી છે. એઝ ગ્રેપ રાઈપ ધ ક્વોન્ટિટી ઓફ સુગર ઇન્ક્રીઝ એન્ડ ધ યીસ્ટ ગ્રો ઓન ધ આઉટર સ્કિન. એની આઉટર સ્કિન ઉપર શું બનશે? ફૂગ બનશે. શું બનશે? યીસ્ટ. એન્ડ વેન ગ્રેપ્સ આર ક્રસ્ડ, સુગર એન્ડ ધ એન્ઝાઇમ કમ ઇન ધ કોન્ટેક્ટ, એટલે બંને એકબીજાના કોન્ટેક્ટમાં આવશે એન્ડ ફર્મેન્ટેશન સ્ટાર્ટ થશે. ફર્મેન્ટેશન ટેક પ્લેસ ઇન ધ એનએરોબિક કન્ડિશન. એનએરોબિક એટલે હવાની ગેરહાજરીમાં. ધેટ ઇઝ ધ એબ્સન્સ ઓફ એર. ધ કાર્બન ડાયોક્સાઇડ ઇઝ રિલીઝ ડ્યુરિંગ ધ ફર્મેન્ટેશન. ધ એક્શન ઓફ ઝાયમેઝ ઇઝ ઇનિબિટેડ વન્સ in the present percentage of the alcohol is form exceed 40%. If air gets into the fermentation mixture, the oxygen of air oxidize the ethanol and ethanoic acid. એટલે જો હવામાં ખુલ્લો રહે ને દારૂ, પછી ખાટો બની જાય. શું થઈ જાય? ખટાશ આવી જાય. કેમ કે એનું ફોર્મિક એસિડ બની જાય. શું બની જાય? ઇથેનોલનું ઇથેનોઇક એસિડ બની જાય, વિનેગાર બની જાય. શું બની જાય? યસ, વિનેગાર બની જાય. CH3CH. યસ, વેરી ગુડ. So fermentation of oxygen and the oxidized ethanol to ethanoic acid, which is the turn that destroy the taste of the alcoholic drink. એટલે આલ્કોહોલિક ડ્રિંક હોય ને એનો ટેસ્ટ બદલાઈ જાય. ઓલો મીઠો સ્વાદ હોય, દારૂનો મીઠો સ્વાદ હોય, એની જગ્યાએ ખાટો થઈ જાય. શું થઈ જાય? ખટાશ આવી જાય. And ethanol is a colorless liquid. The boiling point is 351. ચલો, આનું બોઇલિંગ પોઈન્ટ કેટલું છે? 351 કેલ્વિન. ચાલો, આનું કેટલું હતું જુઓ? 337 કેલ્વિન. એન્ડ ઇટ ઇઝ યુઝ ઇન અ સોલ્વન્ટ એઝ અ પેઇન્ટ ઇન્ડસ્ટ્રી. આના યુઝ તો એના એ જ છે, પેઇન્ટ ઇન્ડસ્ટ્રીમાં થાય છે યુઝ. And the preparation of number of carbon compounds, the commercial alcohol is made of unfit for drinking by mixing the copper sulfate. જે પીવા લાયક ના રાખવો હોય, ખરાબ કરી દેવો હોય, એમાં અંદર શું નાખી દેવાનું? કોપર સલ્ફેટથી શું થાય ખબર? ગળામાં સૂજવાઈ જાય. એન્ડ પીરિડીન, ગંધ મારે, સ્મેલ.
It is known as a denaturation of alcohol. The nowadays the large quantity of ethanol is obtained by the hydration of the ethene. અત્યારે ઇથિનના હાઇડ્રેશન દ્વારા પણ એને બનાવવામાં આવે છે. So this is all about the some commercially important alcohols. 11.5 is completed. Okay. Now બોલો બોલો થાકી ગયા? ચાલો નાવ તો આપણે ખાલી પહેલાં એનું માઇન્ડ મેપ બનાવી દઈએ. નવો ક્વેશ્ચન છે ઇથર્સ 11.6. એમાં પહેલો ક્વેશ્ચન છે પ્રિપેરેશન ઓફ ઇથર્સ. ચાલો ઇથર્સ બનાવવા માટે આપણી પાસે કેટલી મેથડ છે જુઓ. ફર્સ્ટ મેથડ ડિહાઇડ્રેશન ઓફ આલ્કોહોલ્સ એન્ડ સેકન્ડ ઇઝ અ વિલિયમસન સિન્થેસિસ. ઓનલી 2 મેથડ્સ આર ધેર. બરાબર, તો ચાલો બનાવી દઈએ આપણે. આનો એક જ સિમ્પલ નાનો ચાર્ટ છે. ફર્સ્ટ બાય dehydration of alcohol and second is Williamson synthesis. most time પૂછી શકાય છે પરીક્ષામાં, યુનિટ ટેસ્ટમાં બી આવી શકે છે. વિલિયમસન સિન્થેસિસ. This is the 2 methods to prepare the ethers. In first method, CH3CH2OH ethanol is taking in the vessel. Now there is 2 possibility. It is a temperature based reaction. If you make more temperature, then it is converted to ethene 443 Kelvin. So it is converted to CH211CH2 ethene. આપણે ઇથિન બનાવવો જ નથી, આપણે તો ઇથર બનાવવો છે. તો ટેમ્પરેચર ખાલી થોડુંક ઘટાડવાનું છે. કેટલું જેવું 413 કરી દેવાનું છે. સો ઇટ ઇઝ કન્વર્ટેડ ટુ ડાઇથાઇલ ઇથર C2H5O C2H5O ડાઇથાઇલ ઇથર. ડાઇથાઇલ ઇથર એને ઇથોક્સીથેન પણ કહેવાય. યસ, એનું મિકેનિઝમ આપણે નથી કરવું. આ બાજુ વિલિયમસન સિન્થેસિસ લઈ લઈએ. RX પ્લસ RONA it is converted to ROR dash. So it is converted to ether plus NX. This is simple Williamson synthesis. એમાં આપણને એક્ઝામ્પલ આપ્યું છે. એઝ ફોર એક્ઝામ્પલ CH3 thrice CONA plus CH3Br, it is converted to CH3O CH3 thrice plus NaBr. પણ જો આનાથી ઊંધું કરી નાખીએ તો નહીં બને. એટલે કે જો CH3 થ્રાઇસ C છે એને BR લઈશું, આને ઓલો બનાવીશું ONA, તો નહીં બને. આ વૈજ્ઞાનિક કારણ પૂછાય છે. તો આ રિએક્શન નહીં પોસિબલ થાય અને ડિહાઇડ્રેશન થઈ જશે. ઇથર નહીં બને.
બસ ફિનિશ. These two methods to prepare the ethers, and this is the chart for the preparation of ethers. ચાલો ફટાફટ રીડ કરી લઈએ એટલે પૂરું થઈ જાય. આજનો કોટા પૂરો કરી દઈએ. થઈ ગયો? ચાલો કમ્પ્લીટ. ફટાફટ વાંચી લઈએ એને. પેજ નંબર 45 ઉપર ધ્યાન આપજો. પ્રિપરેશન ઓફ ઇથર્સ બાકી છે જી. જો અંદર ધ્યાન આપો. બાય ડિહાઇડ્રેશન ઓફ આલ્કોહોલ્સ, અંદર ધ્યાન આપજો. Alcohol undergo dehydration in the presence of protic acid like H2SO4 and H3PO4. The formation of a reaction product alkene or ether depend on the reaction condition. For example, ethanol is dehydrated to ethene in the presence of sulfuric acid at 443 Kelvin. At 413 Kelvin, the ethoxyethane is the main product. The formation of ether is a nucleophilic bimolecular reaction SN2. આ પૂછી શકાય હો MCQ. The formation of ether is SN2 mechanism, okay, involving the attack of alcohol molecule on the protonated alcohol as indicated below. First H plus add થશે, પછી OH નો H2O ઉપર એટેક થશે. જુઓ, acidic dehydration of alcohol to give an alkene is also associated with substitution reaction to give the ether. The method is suitable for the preparation of ether having the primary alkyl groups only. The alkyl group should be unhindered and the temperature be kept low, otherwise the reaction favored in the formation of alkenes. The reaction follows the SN1 pathway, which when the alcohol is secondary or the tertiary, about which you will learn in the higher class. However, the dehydration of secondary and tertiary alcohol to give corresponding ethers is unsuccessful as elimination components competes over the substitution and the consequently and alkenes are easily formed. Can you explain why the bimolecular dehydration not appropriate for the preparation of ethyl methyl ether? Second is a Williamson synthesis. It is an important laboratory method for the preparation of symmetrical and asymmetrical unsymmetrical ethers. In this method, an alkyl halide is allowed to react with sodium alkoxide. Rx plus RONA gives ROR dash plus NaX. The ether containing substituted alkyl groups may also be prepared by this method. The reaction involves SN2 attack on the alkoxide ion on primary alkyl halides, and the better result are obtained if the alkyl halide is primary. In the case of secondary and tertiary alkyl halide, elimination competes over the substitution. If tertiary alkyl halide is used, an alkene is an only the reaction product and no ether is formed.
So for example, the reaction of the CH3ONA plus CH3 thrice CBr gives the exclusively to methyl propene. It is because the alkoxide ions are not only the nucleophiles but a strong base as well. They react with the alkyl halide leading to the elimination reaction. Same વસ્તુ આપણને એક્ઝામ્પલમાં આપી છે, જોઈ લો ફટાફટ. એક્ઝામ્પલમાં કયો આલ્કાઇલ હેલાઇડ લીધો છે જુઓ તમે, ટર્શરી. એટલે આની આ જ વસ્તુ ઉપર જે થઈ ને અત્યારે એ જ વસ્તુ આમાં થશે. અને આપણને આલ્કિન નિપજ જે ઇથર મળવી જોઈએ એ મેજર પ્રોડક્ટ ઓફ ધ રિએક્શન ઇઝ 2 મિથાઇલ પ્રોપ 1 ઇન. આ જે છે ને એ નહીં મળે. મેજર પ્રોડક્ટ આલ્કિન બનશે. શું બનશે? આલ્કિન બનશે. એન્ડ it is because sodium ethoxide is a strong nucleophile as well as a strong base, thus the elimination reaction predominant over the substitution. એટલે આમાં ઇથર નહીં મળે પણ આલ્કિન મળશે. શું મળશે? સેમ ઉપર જેવું છે ને એ જ રિએક્શન કરવાનું છે. સેમ ટુ સેમ પ્રોડક્ટ, ખાલી જે છે આપણને અહીંયા જે પ્રોડક્ટ મળશે બરાબર એ સેમ એની એ જ પ્રોડક્ટ લખવાની છે. ખાલી જે પાછળ CH3OH છે ને એની જગ્યાએ CH2CH3OH કરી દેવાનું. શું કરી દેવાનું? હા, જે આ સેકન્ડ નંબરનું રિએક્શન છે ને એ સેમ પ્રોડક્ટ ખાલી CH3OHની જગ્યાએ શું કરી દેવાનું? CH3CH2OH. ઓકે ઓકે, ચાલો આટલું રાખીએ છીએ આજે. થેન્ક યુ.